એનું મંડ્યા ધ્યાન કરવા મંડ્યા. એ બધાને શ્રીજી મહારાજ પોતપોતાના ઈષ્ટદેવ રૂપે દર્શન આપેલા છે. ઈષ્ટદેવ રૂપે દર્શન આપ્યા અને એના ઈષ્ટદેવ બોલ્યા. બધા જેને જેને માનતા હોય ને એ બધા બોલ્યા. એ બધા કે અમે બધા સજાનંદ સ્વામીના છીએ કયો ઈષ્ટદેવ હતા ને એના. ઈ એમ કે અને સજાનંદ સ્વામી તો સ્વયં ચિંતામણી છે. એના થકી કોઈ અધિક દેવ નથી. એના કરતા મોક્ષ માર્ગ બીજો નથી. જો તમે અમારું માનતા હો તો મન કર્મ વચને સજાનંદ સ્વામીનો આશ્રય કરો. આવો અવતાર કોઈ વખત નથી થયો આ પૃથ્વી ઉપર. અને જેના ભાગ્ય હોય ને એને આ વાત મનાશે, બાકી બધા ગોથા ખાશે. એમ પોતાના ઈષ્ટદેવ એમ કેવા માંડ્યા. હો એ કે અમે સ્વામિનારાયણનું નામ લઈને સુખિયા છીએ તો અમારામાં ક્યાં ચોટિયા પડ્યા છે. તમે સજાનંદ સ્વામીનું ભજન કરવા જાઓ તમારું કામ થઈ જશે. એમ બધા અનેક સંપ્રદાય વાળા, મધ્વાચાર્ય વાળા ને વલ્ભાચાર્ય વાળા ને નિંબાર્ક વાળા ને જાત જાતના સંપ્રદાયો છે. બધા આવીને બધા પોતપોતાના ઈષ્ટદેવને જોયા. બધા અંજાઈ ગયા. હો ચંદ્રનું તેજ અધિક હોવા છતાં પણ સૂર્ય પ્રગટ થાય એટલે ચંદ્ર બિચારાનું તેજ બધું ગુમ થઈ જાય. હો આકાશમાં દેખાય નહીં જરાય. દીવો, મસાલ, વીજળી અને વડવાનળ અગ્નિ એક જ છે, પણ વસ્તુતા એ બધામાં ભેદ રહેલો છે. એના પ્રતાપમાં અપાર ભેદ છે. અગ્નિ એક જ છે, પ્રતાપમાં ભેદ છે. એવી રીતે ભગવાનના અવતાર એમાં ભગવાન એક જ છે, પણ અવતારમાં સામર્થ્યમાં તો અનંત ભેદ છે. જેમ તારામાં અને ચંદ્રમાં ભેદ છે એમ મહારાજ કે ભેદ તો છે. બધા અવતાર કઈ એટલી ને એટલી સામર્થ્ય બતાવતા નથી. સામર્થ્યને કારણે ભેદ છે. ભગવાન એક છે, ભગવાન અનેક નથી. પણ આ પૃથ્વી ઉપર આવીને જેવો પ્રતાપ બતાવે એટલો મોટો અવતાર ગણાય એ તો હકીકત છે. માણસ બધા સરખા હોય પણ જે મોટું કામ કરે એ મોટો માણસ ગણાય. વધુ પૈસા વાળો હોય એને હું લોકો માને પૂજે અને ભૂખ ભેગો પડ્યો એનું કોઈ નામ ન લે. હો કેવા તો બે પગવાળું જ હોય, એમ કઈ ફરક ન હોય. આ તો ભગવાનની વાત છે. એટલે રામાનુજના આશ્રિત હતા એને વૈકુંઠમાં લક્ષ્મીનારાયણના દર્શન થયેલા છે. રામાનંદી હતા એને સીતા, લક્ષ્મણ, રામ, હનુમાન એવા બધા દર્શન થયેલા છે. રામચંદ્રજી ભગવાન ધનુષ બાણ લઈને ઉભા હોય. આવા દર્શન સૂર્યના ઉપાસકોને સૂર્યના દર્શન, ગણપતિના ઉપાસકોને ગણપતિના દર્શન, જૈનો, શાક્તો, યવનો જે કોઈ હતા એ પોતપોતાના ઈષ્ટદેવના દર્શનને પામ્યા. બહુ આનંદ થયા, સમાધિમાંથી જાગ્યા. એટલે બધા જ શ્રીજી મહારાજનો પરિપૂર્ણ આશ્રય કરેલો છે અને અધર્મ માર્ગનો ત્યાગ કરી અને શ્રીહરિને શરણે થયેલા છે. મુક્તાનંદ સ્વામી કહે, ઉત્તમ રાજન, આવા પ્રતાપ તો મહારાજ એટલા બધા બતાવ્યા કે 100 જન્મે આમ કેતા વાતોનો અંત આવે એમ નહીં. એટલા બધા ચમત્કારો મહારાજે બતાવ્યા છે. એકાંતિક ધર્મનું સ્થાપન કરેલું છે અને મૂળ અજ્ઞાનનો શ્રીહરિએ નાશ કરેલો છે. શ્રીહરિ અનેક ક્ષેત્રો બનાવડાવી અને અભ્યાગતોને અન્ન પણ ખૂબ આપેલું છે. અહિંસામય યજ્ઞો કરેલા છે, વિષ્ણુ યાગ, મહાપૂજા, એક મહિનો, બે મહિના કે 6 મહિના સુધી ભરપૂર ઘીથી લાડુ બ્રાહ્મણોને ખૂબ તૃપ્ત કરેલા છે. જાત જાતના ભોજનો વળી કરીને બ્રાહ્મણ ખાઈને કંટાળી જાય ને તઈ મહારાજને દક્ષિણા આપે કે જાઓ ઘરે હવે લ્યો. હટી પડે ખાઈને, લાડવા ખૂટાડીને હટી પડે, ખૂટાડી ના કે લ્યો. કેટલાક બ્રાહ્મણોને ખાઈ કેવત છે ને, ખાય એનું ખોદે. બહુ ખાઈને પછી કાય ને એટલે કે સ્વામિનારાયણ લાડવા ખૂટાડવા છે કે શું કરશું હું? કાં તો ઘી ખૂટાડવા માટે જંગલે જાય તો લોટા ઘીના ભરી જાય તો એ પાણી લેવા કામ આવે? કયો ઢોળી આવે જઈને. રાતના ઓલા તળાવની કિનારે કોઠા હતા, એમાં લાડુ ભરતા મહારાજ. કોઠો તોડી આખો અને આખ બધા લાડુમાં તળાવમાં નાખી દે. હો પાછા રાતનો કોઠો ચણી દે એવો હોય ને એવો. દરવાજે તો તાળું લાગેલું જ હોય. સવારે ટીમણ માગશું સ્વામિનારાયણ લાડવા ક્યાંથી કાઢશે ને પછી હોકીરો કરશું કે લ્યો સ્વામિનારાયણ ખોટું દેખાશે. આવા હો કેટલા લાડવા ખવડાવે. શું એનો ગુનો શું એનો કયો? એનું બગડે કેમ? ખાઈને પણ એનું બગાડવાનું.
પણ આ તો ભગવાન છે. સવારે દરવાજો ખોલે તો કોઠામાં લાડુ ભર્યા હોય. ઓલ્યા કે આ ક્યાંથી થયું કે લ્યો મરી ગયા, આખી રાતના હેરાન થઈને અને લાડુ એમને પડ્યા છે કે લ્યો. મહારાજ કે લ્યો ટોપલા ભરી ભરીને ચોપાચોપ ખાઈ લ્યો. આનું કાંઈ બગડે, ખૂટે આનું કાંઈ, ગમે તેમ હોય ને. ભગવાન પુરુષોત્તમ નારાયણ છે, અહીંયા ચમત્કારનો ધોધ વહે છે અહીંયા કને. એવો ધોધ ભગવાનના ભક્તોની પણ જયારે ભગવાન કેવી રક્ષા કરતા હોય ત્યારે આ તો પોતાનું કામ છે. તમને ખબર હોય તો આજથી 15-20 વર્ષ પહેલા મહારાજશ્રી જયારે કચ્છમાં આવતા ત્યારે આપણા ચિરઈના હનુભાઈ હતા, ખબર હે, આમ રાઇફલ લઈને ભેગા ભેગા ફરતા, અને એ મહારાજ ભેડા જ આવતા. જયારે મહારાજશ્રી આવે ત્યારે પહોંચી આવતા. એ હનુભા ભણેલા નહીં, બહુ ગરીબ, બહુ ખાવા મળે નહીં, એટલે ચિરઈ ગામના હતા. તે મોટા સંતોને કે સ્વામી દુખી છે. કે સ્વામી કે સરકારમાં કઈક મિલિટરીમાં નોકરી મનાવો. અરે મિલિટરી મને કોણ રાખે, કે અભણ માણસ. સ્વામી કે કોશિશ તો કરો, કોશિશ. તે પછી કીધું હો ત્યાં કને મિલિટરીના વાડામાં જઈને કઈ કામ હો તો કરીશ, કે ગરીબ છું. એટલે એ લોકો રાખ્યો. પછી એને રાખતા રાખતા પછી ખબર નહીં, ભણેલ નહીં પણ સંતોની કૃપા કામ કેવું કરે. 500 જણાનો અફસરની એની નોકરી મળી ગઈ. લ્યો, એ તો આપણે નજરે જોયેલા. એને 500 મિલિટરીને ગુમાવે. કઈક જંગલમાં જવું જાય લડાઈ કરવા માટે, ગમે ત્યાં મૂકે એને જવું પડે. આ બિચારો ભગવાનનો ભગત પાકો, સંતોની કૃપાથી આટલી નોકરી મળેલી. 500 જણાને કવર કરવાનું કામ એનું. હનુભા જાડેજા તે જંગલમાં ગમે ત્યાં ઉતર્યા હોય ને તો હાજે ગમે ત્યાંથી પાણી ભરી આવે, એક ઘડો રાખી દે ઢાંકીને. સવારે નાહી ધોઈને પૂજા કરી લે. એટલું ઈ સાહેબ 500 જણાનો સાહેબ પણ પોતે જાતે, કારણ કે હવે નાવા માટે પાણી બીજા ભરી દે કે ન ભરી દે, અને બીજાને કે નહીં હો, પોતે જ પાણી ભરી આવે, નાહી ધોઈને પૂજા પાઠ હવારમાં કરી લે. પછી જે કામ કરવું હોય ઈ. એમાં કેટલાક દુર્જનો વિચાર કર્યો કે સાહેબ હવારે ઉઠીને નાય છે. એક દિવસ કમતી હુજી, તે હુઈ ગયા ને સાહેબ, એટલે ધીરે ધીરે ઘડો ઢોરી નાખ્યો પાણીનો. આજે ઢોરી હવરો રાખીને માથે એમ ઢાંકી દીધો. એમ ને એમ હવારે સાહેબ શું કરે છે જોઈ, કે પાણી બહુ છેટું હતું, બાજુમાં હતું નહીં. હનુભા તો જાગ્યા. હવારે જાગીને મહારાજ નવારતા નવારતા ઘડો લઈને મંડ્યા નાવા. ઓલા જોતા હતા. હો, હવે મહારાજે રાતના પાણી ભરી દીધું. વિચાર કરો તમે, ઘડામાં હો પાણી ભરાઈ ગયું. હવારે નાવા માંડ્યા. ઓલ્યા તો અચંબો પામી ગયા કે પાણી આવ્યું ક્યાંથી. આપણી નજર હેઠળ આ ઘડો પડ્યો છે, એમને કોઈ પાણી ભર્યું નથી. પછી તો પગે લાગ્યા, માફી માગી, અને પછી કીધું એવું કામ હોય તો અમને કહેજો, કે લ્યો પાણી અમે ભરી આવશું તમારે માટે. કયો આવા ભક્તોની જો ભગવાન આવી સહાય કરતા હોય તો આ તો પ્રગટ પોતે છે. લાડવા ખૂટે, લાડવા ખાઈ ખાઈને કંટાળે ને એટલે મારે દક્ષિણા દે, કે લ્યો જાઓ, ઘરે જવું હોય તો. ખૂબ દાનો આપતા, અને જ્યાં જ્યાં પોતાના ભક્તો રહેતા હોય ત્યાં સંતોને મોકલતા, સત્સંગનું રક્ષણ કરાવતા. ક્યાંક ક્યાંક તો પોતે જાતે પહોંચી જતા. ક્યાંક કુસંબ જેવું થયું હોય તો મારે જાતે જઈને સમજાવીને બધું હરખું કરતા. હો, આવો દયાનો અવતાર નથી થયો કોઈ દિવસ. હો, હરિસ્મૃતિમાં નિષ્કુળાનંદ સ્વામી લખ્યું હોય કે આવો અવતાર કોઈ નથી થયો. છેલ્લી ચિંતામણી વાંચજો. મહાસામર્થ્ય છે આમાં તો. ચમત્કારનો કોઈ પાર નથી. હો, એક ગામમાં 2 હરિભગત ઝઘડી પડ્યા મંદિરમાં. સમજ્યા? બાજે અમારા ભાઈબંધ એવા હતા. કથામાં બેહે, દરરોજ મંદિરે ભેડા આવે, અને ગુડે ગુડે બેહે એવા. પણ ખબર નહીં વ્યવહાર એવો વાંકો છે ને, પછી એકબીજાનું મોઢું ન જુએ. એક સભામાં બેઠો ને બીજો આવે ને તો ઉઠીને ભાગી જાવ. લ્યો, પછી આ કથામાં બેહે. 2 ભેગા મંદિરમાં નરે. લ્યો, આવું વૈર થઈ ગયું. મહેમદાવાદમાં દુર્લભરામ મોટો માણસ હતો, બેચરભાઈ સામાન્ય હરિભગત હતા. એટલે આવું થઈ ગયું. મહારાજને ખબર પડી. મહારાજ મનાવા આવ્યા. હો, કે સત્સંગમાં ઝઘડો, મંદિરમાં જવા ખબર એટલે પાછું. અને એકબીજાને જે મંદિરમાં હોય તો ગમે નહીં. બેચરભાઈ ને મહારાજ મળ્યા કે તમે આ ઝઘડો સારું ન કહેવાય. બેચરભાઈ સમજી ગયા કે મહારાજ તમે જો આવ્યા હો તો તમે કયો એમ કરું. કે લ્યો તમે જેમ કયો એમ કરું. મહારાજ કે તમારો ઝઘડો આજે અમે મટાડવા આવ્યા છીએ. દુર્લભલામ મોટો માણસ છે એટલે
ઈ તમારી પાઘડી ઉપાડે ને તમે એના જોડા ઉપાડો, હતું નતું કરી નાખો. ભલે મહારાજ તમે કયો એમ કે લ્યો, તમારે એના જોડા ઉપાડવાના અને ઈ તમારી પાઘડી ઉપાડે. મહારાજ પણ જો વિવેકમાં સમજે. ઓલો ગામનો મોટો માણસ હતો દુર્લભરામ, અને આ સાદા હરિભગત, તો એની પાઘડી ઉપાડવામાં તો વાંધો નહીં ને, જોડા ઉપાડવામાં તો નીચું લાગે. એટલે તમને એના જોડા ઉપાડવાના. ભલે મહારાજ તમે કયો એમ. બેચરભાઈ સમજી ગયા. પણ દુર્લભરામ પાસે મહારાજ આવ્યા. મહારાજ કે વાત કેવા આવ્યા છીએ, માનો તો કહીએ. તો કે ઓલી વાત ન કરજો બેચરિયા વાળી, કે બાકી જી કેવું હોય કયો. મહારાજ કે પણ એટલા સારું હાલીને આવે તમારા ગામમાં, તમે સત્સંગી થઈને લડો એ ના હાલે. આજ પેલા ભલે બાજ્યા પણ હવે જતું નતું કરી નાખો અમારા વચને. તમે એની પાઘડી હાથમાં લ્યો ને એ તમારા જોડા ઉપાડ. તો હું એની પાઘડી લઉં કે બેચરિયાની કે મહારાજ ને કે અડું એની એને કે લ્યો. મહારાજ કે માની જાઓ, જોડા ઉપાડવો પડશે ને એક દિવસ. તો કે મહારાજ ઈ મને ન ગમે કે લ્યો, ન માન્યા લ્યો. મારે તો બિચારા હવે સાધુ નું જીવન છે એટલે કઈ થાય તો નહીં. મહારાજ હાલે ગયા છે ને મને પછી. જો મહારાજ નું ધર્મ પોતે હાંચવે, સાધુ જીવન રાખ્યું હોય ને, રામકૃષ્ણ જેવું હોય ને તો લાકડી ઉપાડે છે દબી નાખે એવા ટાણે. માનતો કેમ નથી કે મારું આવ્યા નતા. એટલે મહારાજ પછી હાલ્યા ગયા, ન માન્યા. એટલે પછી શું થયું, દુર્લભરામ નો એકનો એક છોકરો ને એના લગ્ન કરવા હતા. એના સગા સંબંધીઓ બધા હંપી ગયા, સમજા ને. એ કે બેચરભાઈ જ્યાં સુધી એની જાનમાં ના આવે ને આપણે કોઈ જાવું જ નહીં કે લ્યો. પછી જુઓ મજા, બધાને આમંત્રણ દેવા જાય ને એ બધા એમ કે જો અમે બધા નક્કી કર્યું બેચરભાઈ તમારી જાનમાં આવે તો જ અમે આવશું. આખું ગામ ના પાડી દીધી લ્યો. એકનો એક છોકરો એને પરણાવો છે. હવે લગ્ન બગડે, લગ્ન અવસર. અને દુર્લભરામ આવ્યા બેચરભાઈ પાસે. એ કે તું કેતો તો તારા જોડા ઉપાડું, પણ મારા છોકરાના લગ્નમાં તું હાલ કે બેચરભાઈ કે જોડા ઉપાડવાની કાંઈ જરૂર નથી કે લ્યો. મહારાજ આવ્યા તે દીધી મેં તો મૂકી દીધું. તમે જો પકડી રાખ્યું હોય તો મૂકી દો મહારાજના વચને. અને બેચરભાઈ એના લગ્નમાં આવ્યા અને બધા માણસો આવ્યા અને ધામધૂમથી લગ્ન થયા. મહારાજ કીધું માની લીધું હોત તો વાંધો હતો કાંઈ. ઘર જે ગધેડાને બાપ કેવો પડે એના કરતા ભગવાનના વચને માન્યું તો મહારાજ તો રાજી થઈ ગયા હોત ને. જો મચ્છિયાઓમાં મહારાજ પહોંચી ગયા હતા ફઈબાને સમજાવવા, સાસુઓના ઝઘડામાં પણ. મહારાજ આખા સત્સંગની કેટલી ચિંતા કરતા એમ. અધર્મ જેવું કાંઈ પણ ન જોઈ. કાં તો સંતોને મોકલે, કાં તો કોઈ હરિભગતને મોકલે, કાં તો જાતે પોતે જાય. આ રીતે શ્રીજી મહારાજ આટલો બધો વિસ્તરેલો સત્સંગ એને ગમે તે રીતે રક્ષણ કરેલું છે. શ્રીજી મહારાજ દેશો દેશ પ્રત્યે શ્રીહરિજનોનું અજ્ઞાન ટાળવા માટે શ્રીહરિ વિચરતા હતા અને મોક્ષની વાતો સૌને કરતા. દશેરાને દિવસે જમીને શ્રીહરિ ત્યાંથી ચાલવાની તૈયારી કરી માંગરોળથી. રાજદ્વારમાં શ્રીહરિને પધરાવ્યા છે. ત્યાંના રાજાએ હાથી ઉપર બિહારી અને વાજતે ગાજતે મહારાજને ગામમાં ફેરવ્યા છે. ફરીથી દર્શન દેવા પધારજો એવી કૃપા કરજો કે વિનંતી કરી મહારાજને. શ્રીહરિ ત્યાંથી કાલવાણી પધાર્યા છે. ત્યાંના ભક્તજનોને પણ ખૂબ સમાધિઓ કરાવીને ખૂબ સુખો આપેલા છે. ભક્તજનો કે આવો અવતાર કોઈ થયો નથી કે ઘરો ઘર મહારાજની પધરામણી કરતા. મુકુંદ બ્રહ્મચારી શ્રીહરિની સાથે રહીને સાંજ સવાર થાળ બનાવતા મહારાજને માટે. જયરામ બ્રહ્મચારી શ્રીહરિને પાણી પાતા. શ્રીજી મહારાજના બાળ મિત્ર આનંદાનંદ સ્વામી પગચંપી કરતા. એ લોજમાં કદાચ લોજથી મહારાજ ભેળા હશે. નાથ ભક્ત અને કણભાના શ્રીમદ શારદ પૂર્ણચંદ્ર વિલસત સ્ફેરાનનમ શ્રી હરે
तुंगे पीठवरे स्थितं परिव्रतं सद्भक्तवृन्दैर्यथा ताराभिर्विदुमर्चमानमुरुदातश्चन्दने कौस्तुभे हारे शेखरपङ्क्तिभिश्च हृदये शुक्लाम्बरं चिन्तये। ओम अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्री हरिकृष्णाय नमो नमः। श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। स्वामिनारायण हरे, स्वामिनारायण हरे। श्री सहजानंद चरित्र સંવત 1878 ફાગણ સુધી ત્રીજને દિવસે શ્રીનગરમાં શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરીને શ્રીજી મહારાજ ગઢપુર પધાર્યા અને ત્યાં હુતાશનીનો સમયો કર્યો। તે વખતે ફૂલદોલના દર્શન કરવા માટે આવેલા જે સુંદરજીભાઈ તથા હિરજીભાઈ તથા ગંગારામ મલ તથા ભગવાનજીભાઈ આદિ ભુજના હરિભક્તોએ ઉત્સવને અંતે મહારાજને બે હાથ જોડી પ્રાર્થના કરીને કહ્યું છે, હે મહારાજ, તમોએ ગુજરાત પ્રદેશના સર્વે સત્સંગીઓના આત્યંતિક કલ્યાણ માટે ગુજરાત દેશની રાજધાની જે શ્રીનગર તેમાં સદગુરુ શ્રી આનંદાનંદ સ્વામી પાસે સુંદર મંદિર કરાવીને તેમાં શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી છે। તેવી જ રીતે કચ્છ દેશના સર્વે સત્સંગીઓના આત્યંતિક કલ્યાણને માટે કચ્છની રાજધાની જે ભુજનગર તેની વિશે પણ સારું મંદિર કરાવીને તેમાં તમારી મૂર્તિની પ્રતિષ્ઠા કરવાને યોગ્ય છો। આવી તેઓની પ્રાર્થના સાંભળીને મહારાજે કહ્યું છે, તમે બધા ભેગા મળીને મંદિરને યોગ્ય એવી જગ્યા નક્કી કરીને અમને ખબર કરજો। એટલે અમો આવીને મંદિરની શરૂઆત કરાવીશું। તે વચન સાંભળીને તે હરિભક્તો અતિશય રાજી થઈને ભુજ આવ્યા ને મંદિરને યોગ્ય જગ્યા લઈને શ્રીજી ગઢપુર શ્રીજી મહારાજને પત્ર લખ્યો। તેમાં એવી રીતે લખ્યું છે, હે મહારાજ, તમારી આજ્ઞા મુજબ મંદિર કરવા સારું અમે જગ્યા લીધી છે ને તે જગ્યાનો પાકો લેખ પણ કરાયો છે અને તે મંદિર કરવાને ઉપયોગી સામાન ભેળો કરવા માંડ્યા છીએ। માટે તે મંદિર કરાવવા સારું કોઈ નિષ્ણાંત સંતને મોકલજો। તે સાંભળીને શ્રીજી મહારાજ બહુ રાજી થયા। પછી શુકમુનિ પાસે કાગળ લખાવ્યો જે અમોએ અહીંથી મંદિર કરાવવા સારું સદગુરુ વૈષ્ણવાનંદ સ્વામીનું મંડળ મોકલીએ છીએ। તે સંતોના સૂચન પ્રમાણે મંદિરના પાયા નખાવજો અને તે મંદિર શિખરબંધ કરાવજો અને તે મંદિર ઉત્તર મુખે શ્રી નરનારાયણ દેવની મૂર્તિઓ તથા બીજી પણ મૂર્તિઓની પ્રતિષ્ઠા થાય તેમ કરજો। અને તે મૂર્તિઓ આપવા માટે અમો અહીંથી સંતોને મોકલીશું। તેઓ શ્રી નરનારાયણ દેવની મૂર્તિઓ લઈને ભુજ આવશે અને મંદિર તૈયાર થશે ત્યારે અમો સંત મંડળે સહિત આવશું ને મૂર્તિઓની પ્રતિષ્ઠા વેદોક્ત વિધિથી કરીશું અને તમો મંદિર કરાવવાની તાકીદ રાખજો। આવો કાગળ લખાવીને વૈષ્ણવાનંદ સ્વામીને આપીને તેને ભુજનગર જવા આજ્ઞા આપી। ત્યારે સ્વામી મહારાજની આજ્ઞાને મસ્તકે ચડાવીને પોતાના મંડળના સંતોને સાથે લઈને ભુજનગર ગયા અને ત્યાં જઈને સારા શિલ્પીઓ પાસે મંદિર કરાવવા માંડ્યું। જ્યારે મંદિર તૈયાર થયું ત્યારે સ્વામીએ કાગળ લખીને બે સંતોને ગઢપુર પ્રત્યે મોકલ્યા। તે સંતો ઉતાવળે ગઢપુર ગયા ને મહારાજને કહેવા લાગ્યા કે હે મહારાજ, ભુજનગરને વિશે આપની આજ્ઞા પ્રમાણે મંદિર તૈયાર થઈ ગયું છે। તેમજ દુર્ગપુરથી શ્રી નરનારાયણ દેવની મૂર્તિઓ લઈને સંતો પણ ભુજ આવી ગયા છે, પરંતુ તેમાં એક નર ભગવાનની મૂર્તિ જરા ખંડિત થયેલ છે
તેનું કેમ કરવું? તેનો વિચાર કરીને જેમ યોગ્ય લાગે તેમ કરવાને યોગ્ય છો. તે સાંભળીને શ્રીજી મહારાજે પોતાની આગળ બેઠેલા મયારામ ભટ્ટને પૂછ્યું છે, હે વિપ્ર, ભુજમાં શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરવાનું મુહૂર્ત ક્યારે સારું છે? ત્યારે મયારામ ભટ્ટે પોતાની પાઘડીમાંથી ટીપણું કાઢીને તેમાં જોઈને બોલ્યા છે, હે મહારાજ, ભુજ મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવાનું મુહૂર્ત સંવત 1879 વૈશાખ સુધી પાંચમના દિવસે બહુ સારું છે. તે સિવાય એવું ઉત્તમ મુહૂર્ત બીજું સમીપમાં કોઈ આવતું નથી. માટે આપ તે જ દિવસે મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવાને યોગ્ય છો. ત્યારે મહારાજે વિચાર્યું કે સમય બહુ ટૂંકો છે અને ત્યાં સુધીમાં બીજી મૂર્તિ ક્યાંથી મળશે અને મુહૂર્ત ઠેલવું એ પણ સારું નહીં. માટે આ વાસુદેવ નારાયણની મૂર્તિ જ ભુજ લઈ જવી, આવો વિચાર કરીને જે ઉત્તરાદા બારના ઓરડામાં જે વાસુદેવ નારાયણની મૂર્તિ પધરાવેલી હતી તે જ મૂર્તિને ઉત્થાપન વિધિથી લઈને ગાડામાં બેસાડીને પછી તેની માર્ગમાં સેવા કરવા માટે 2 પાળા અને 5 સંતોને ગાડાની સાથે રવાના કર્યા. પછી ચૈત્રવદી બીજને દિવસ શ્રીજી મહારાજ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી આદિક સંતોને સાથે લઈને ગઢપુરથી ચાલતા થયા. તે માર્ગમાં આવતા ગામોમાં રહેલા સર્વે ભક્તજનોને દર્શનાદિકનું સુખ આપતા થકા ચૈત્રવદ 13ને દિવસે ભુજ આવી ગયા. મહારાજ આવી ગયા સાંભળીને ભુજના હરિભક્તો સામા આવ્યા ને ખૂબ મોટી સવારી કાઢીને વાજતે ગાજતે શ્રીહરિને પૂરમાં પધરાવ્યા અને પછી શ્રીજી મહારાજને અક્ષર ઓરડીમાં ઉતારો આપ્યો ને સર્વે સંત મંડળ મંદિરમાં ઉતર્યા. થોડી વાર થતાં મહારાજ પણ મંદિરમાં પધાર્યા. ત્યાં મંદિર તથા સિંહાસન જોઈને શ્રીજી મહારાજ ખૂબ રાજી થયા અને ગઢપુરથી મૂર્તિ લઈને રવાના થયેલા સંતો પણ મૂર્તિ લઈને પ્રથમથી જ આવી ગયેલા હતા. તે મૂર્તિ તથા પ્રથમની મૂર્તિઓ તથા કષ્ટભંજન હનુમાનજીની મૂર્તિ જોઈને મહારાજ બહુ રાજી થયા. પછી ગોપાળાનંદ સ્વામી તથા વૈષ્ણવાનંદ સ્વામીને કહ્યું છે, હે સ્વામી, વૈશાખ સુદ પાંચમને દિવસે શ્રી નરનારાયણ દેવની મૂર્તિની પ્રતિષ્ઠા કરવાની છે. માટે પ્રાગજી દવેને પૂછીને વેદિયા બ્રાહ્મણોને વરુણીમાં વરાવજો ને જે સામાન જોઈએ તે ગંગારામ મલ તથા હિરજીભાઈને પૂછીને એકઠો કરાવજો. એમ કહીને ઉતારે પધાર્યા અને જમીને પોઢી ગયા. પછી બીજે દિવસે વહેલા જમી જળપાન કરી ભારે વસ્ત્રો પહેરીને જ્યાં મંદિરમાં બ્રાહ્મણો વરુણીમાં આવ્યા હતા ત્યાં આવીને બિરાજ્યા. તે વખતે ચતુર્વેદી બ્રાહ્મણો આવ્યા અને મહારાજના દર્શન કરીને પાસે બેઠા. ત્યારે શ્રીજી મહારાજે તેમને નેત્રની સાને કરીને જ્યાં બ્રાહ્મણોને વરુણીમાં વર્યા હતા ત્યાં તેને તે સ્થાને જવાની આજ્ઞા આપી. તેથી ત્યાં જઈને વેદની સ્થિતિઓ બોલવા માંડ્યા. પછી મહારાજ ઉતારે પધાર્યા અને રાત્રે સ્નાન કરીને જમીને પછી પોઢી ગયા. સવારે વહેલા જાગીને નિત્ય વિધિ કરીને સુંદર પોશાક પહેરીને મંદિરમાં પધાર્યા. દેવોને સ્થાપન કરવાનો તથા કષ્ટભંજન હનુમાનજીને સ્થાપન કરવાનો સમગ્ર વિધિ તે જેમ પ્રતિષ્ઠા મયુખમાં અને પ્રતિષ્ઠા પ્રકાશ ગ્રંથમાં કહેલો છે તે પ્રમાણે કર્યો. ત્યાર પછી શ્રી નરનારાયણ દેવની મૂર્તિઓને પધરાવવાનો સમય થયો. તે સમયે મૂર્તિમાન 4 વેદો આવીને શ્રુતિઓ બોલવા લાગ્યા. તે સમયે મલ ગંગારામ ભાઈએ 500 કોરી આપીને ધજાનો ચડાવો લીધો અને હિરજીભાઈએ 1000 કોરી આપીને કળશ ચડાવ્યો. પછી મૂર્તિઓ મંદિરમાં ધામધૂમથી લાવ્યા અને મહારાજે સ્વહસ્તે મૂર્તિઓની સ્થાપના કરી. તે વખતે પ્રતિષ્ઠા થઈ રહી હતી. તે વખતે બ્રાહ્મણો વેદ મંત્રો બોલી રહ્યા હતા અને ઘણા યુવક ભક્તો નાચગાન કરીને જય જયનો નાદ કરી રહ્યા હતા.
તે ભારે ભક્તોની ભીડ જામી હતી ને ખૂબ સર્વેને અતિશય આનંદ વર્તતો હતો. પછી શ્રીજી મહારાજ મંદિરમાં બારશાક પાસે જઈને ઊભા રહ્યા અને કહ્યું, જે હવે મૂર્તિઓને વસ્ત્રો તથા ઘરેણાં ધારણ કરાવો. તે સમયે નાના પ્રકારના વાજિંત્રો વાગવા લાગ્યા અને મૂર્તિઓને નાના પ્રકારના વસ્ત્રો તથા ઘરેણાં તથા પુષ્પના હારો પહેરાવ્યા. પછી થાળ જમાડીને મહારાજે સ્વયં આરતી ઉતારી પછી મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરીને મહારાજ મૂર્તિઓની સન્મુખ સુંદર આસન ઉપર બિરાજમાન થયા અને મૂર્તિઓના નેત્રકમળ સામે એકાગ્ર દ્રષ્ટિ કરીને નિરખવા લાગ્યા. તે જ સમયે તે મૂર્તિઓમાંથી અકસ્માત તેજનો સમૂહ ઉત્પન્ન થયો અને તે તેજમાં શ્રીજી મહારાજ સ્વરૂપે તે મૂર્તિઓના સર્વેને દર્શન થયા. તેવો ચમત્કાર જોઈને સર્વે જનો અતિશય આશ્ચર્યને પામી ગયા. ત્યાર પછી સર્વે હરિભક્તો મૂર્તિની આગળ નાના પ્રકારની ભેટો અર્પણ કરવા લાગ્યા ને મહારાજ પોતે ઉતારે પધાર્યા. ત્યાં સ્નાન કરીને પછી જળપાન કરીને ફરીવાર પાછા મંદિરમાં આવ્યા અને એમ બોલ્યા, જે બ્રાહ્મણોને સીધા અપાવો ને સર્વે સત્સંગીઓને ઉતારે સીધા આપો. પછી સર્વે રસોઈનો સામાન આપવા માંડ્યા. તેમાં પાણીને ઠેકાણે ઘૃત વાપર્યું તથા સાકર, ખાંડ, ગોળ વગેરે મસાલા ખૂબ વાપર્યા. શ્રીજી મહારાજ વચનામૃતની અંદર કીધું, મહારાજ કે અમે ત્યાગ અને ત્યાગનો માર્ગ ઓછો કરીને ઉપાસના કરવા સારું મંદિરની સ્થાપના કરી. મહારાજે અમદાવાદની અંદર શ્રી નરનારાયણ દેવ પધરાવ્યા. એ વખતે હજારો ભક્તો મહારાજના દર્શન કરવા માટે અને સંપ્રદાયનું સૌ પ્રથમ મંદિર થયું. એટલે બધાને આનંદ ઉમંગ હોય ને, મહારાજે કેવું મંદિર બંધાવ્યું હશે, ક્યાં ભગવાન પધરાવ્યા હશે, હાલો દર્શન કરવા જઈએ. ત્યારે ખાસ ભુજનગરથી સુંદરજી સુતાર વગેરે ભક્તો પણ આવ્યા હતા હો. બધાય એ ખાડી સમુદ્રની પાર કરી અને એ બધા ભક્તો આવેલા. અને પછી મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ તમે અહીંયા ખૂબ મોટું મંદિર કર્યું, દેવો પધરાવ્યા, તો મહારાજ અમારી ઉપર પણ કૃપા કરો અને ભુજ જેમ આ અમદાવાદ છે કહેતા શ્રીનગર એ ગુજરાતનું પાટનગર કહેવાય. મહારાજ એમ અમારા કચ્છ પ્રદેશનું પાટનગર એટલે એ ભુજ કહેવાય હો. ત્યારે મહારાજ તમે કૃપા કરીને ત્યાં પણ મોટું મંદિર બનાવો, એ જાજા સંતોને મોકલો અને મંદિર તૈયાર થાય ને મહારાજ એમાં તમારી મૂર્તિ પધરાવો. મહારાજ કે સારું, તમે જાઓ અને સૌ પ્રથમ તો મંદિર બનાવવું છે માટે જગ્યા જોશે ને. જગ્યા લઈ રાખો, જગ્યાનો લેખ કરી રાખો, પછી અમે સંતોનું મંડળ, તમે અમને સમાચાર આપો એટલે અમે સંતોનું મંડળ ત્યાં મોકલીએ. અને એ બધા ભક્તો ગયા. ગંગારામ મલ આદિ ભક્તો બધા ભેગા થયા અને સરસ મજાની હમીર સરોવરના કિનારા પાસે મહારાજના મંદિર બનાવવા માટે જગ્યા શોધી અને ત્યાં એનો લેખ ને બધું તૈયાર કરી અને પત્ર લઈને ખેપિયાને મોકલ્યો હો મહારાજના ગઢપુર. અને મહારાજ ગઢપુરમાં વિરાજમાન હતા અને આવીને કાગળ આપ્યો. ગંગારામ મલ સુંદરજી સુતાર આદિ ભક્તોએ લખેલો કાગળ. એ મહારાજને માલુમ થાય કે તમારી આજ્ઞા પ્રમાણે એ મંદિર બનાવવા માટે અહીંયા અમે ભુજ શહેરમાં મોટી જગ્યા લઈ રાખી છે અને એનો બધું દસ્તાવેજ વગેરે પણ થઈ ગયું છે. તો મહારાજ તમને વિનંતી પ્રાર્થના કે વહેલી તકે સંતોનું મંડળ મોકલો અને અહીંયા મંદિરનું નિર્માણ થાય અને મહારાજ વહેલા તમે પણ પધારજો અને સારી મૂર્તિઓ પણ તમે મોકલજો. મહારાજ પત્ર વાંચીને ખૂબ રાજી થયા હો. કારણ કે મહારાજની ઈચ્છા હવે કઈ હતી? મંદિરો બનાવવાની હતી હો. અને એના માટે આ ભક્તોએ પ્રયત્ન કર્યો
અને આટલી એમની તાલાવેલી જોઈ એટલે મહારાજ એમના ઉપર ખૂબ રાજી થયા અને વૈષ્ણવાનંદ સ્વામીને આજ્ઞા કરી કે સ્વામી તમે તમારું મંડળ લઈ અને ત્યાં જાઓ અને મંદિરના પાયા નાખો શુભ મુહૂર્ત જોરાવીને અને સુંદર મજાનું મંદિર તૈયાર કરો અને મંદિર તૈયાર થાય એટલે અમને જાણ કરજો એટલે અમે પણ સંત મંડળ સાથે લઈ અને અમે ત્યાં પ્રતિષ્ઠા કરવા માટે પધારીશું. અને પછી તો ભાઈ એ ભુજનગરની અંદર બધા ભક્તો સંતો પધાર્યા એટલે રાજી થયા અને સંતોના માર્ગદર્શન પ્રમાણે શુભ મુહૂર્ત જોરાવી ખાત મુહૂર્ત કર્યું અને મંદિરનું કામ ચાલુ જ કર્યું. હો મંદિર તૈયાર થવા માંડ્યું એટલે મહારાજને વળી પત્ર લખ્યો, સંતોને મોકલ્યા વૈષ્ણવાનંદ સ્વામીએ કે સંતો તમે જાઓ અને મહારાજને કહો હમણાં મંદિર તૈયાર થશે તો મંદિર માટેની મૂર્તિ આપો. અને એ સંતો આવ્યા ગઢપુર, મહારાજને પ્રાર્થના કરી સ્વામીનો કાગળ આપ્યો અને મહારાજે નર અને નારાયણ ભગવાનની મૂર્તિઓ તૈયાર કરી અને ગાડામાં પધરાવી અને ગાડા રવાના કર્યા. હો પણ હવે કેટલા દિવસે ત્યાં ભુજ પહોંચે, રસ્તો ઘણો લાંબો અને વિકટ હતો પણ રસ્તામાં નર ભગવાનની મૂર્તિ હતી એ ખંડિત થઈ ગઈ. મૂર્તિઓ ત્યાં પહોંચી ખોલી અને બધું જોયું. વળી મહારાજને પ્રાર્થના કરીને કાગળ લખ્યો કે મહારાજ મૂર્તિઓ તો અહીંયા પહોંચી ગઈ પણ નર ભગવાનની મૂર્તિ છે એ ખંડિત થઈ ગઈ છે. તો મહારાજ કંઈક હવે તમે જે વિચાર કરીને અમને પાછી મૂર્તિ બીજી આપો. અને પછી મહારાજે જે વાસુદેવ નારાયણ પધરાવેલા હતા ને, હવે તાત્કાલિક મંદિરનું મુહૂર્ત પણ જોવાઈ ગયું હતું. વૈશાખ સુધી પાંચમનો દિવસ હતો અને મૂર્તિ હવે તાત્કાલિક તો કાંઈ મૂર્તિ લેવા એ વખતે ઠેઠ રાજસ્થાનમાં મૂર્તિઓ મળતી હતી અને આજે પણ ત્યાં મળે છે. હવે એ જગ્યાએ જવું અને મૂર્તિઓ લાવવી એટલા ટાઈમમાં તો એ અશક્ય હતું. પછી મહારાજે એ જે ગઢપુરની અંદર વાસુદેવ નારાયણની મૂર્તિ હતી એ મૂર્તિ આપી ગાલ્યો અમને. નર અને નારાયણ તો ત્યાં પહોંચી ગયા છે. અને પછી મંદિર તૈયાર થયું અને વળી પાછા સંતો પધાર્યા મહારાજ હવે મંદિર તૈયાર થઈ ગયું છે તો તમે પધારો. અને મહારાજ જા સંતો અને સોરઠના ભક્તોને લઈ ભુજનગર પધારે છે. અને મહારાજના આવતા જોઈ એ સુંદરજી સુથાર ગંગારામ મલ આદિ બધા ભક્તો ખૂબ આનંદમાં આવ્યા અને મહારાજનું ધામધૂમથી સ્વાગત કર્યું. મહારાજ પણ મંદિરમાં જઈને જોયું. ઓ બા મહારાજ કે વાહ ખૂબ સરસ મંદિર બનાવ્યું 3 શિખરનું. અને મહારાજ મંદિર જોઈને ખૂબ રાજી થયા. અને મહારાજે પછી તો ત્યાં સંતો ભક્તોની પંક્તિઓ થવા માંડી ને મહારાજ પોતે પંક્તિમાં પીરસવા પધાર્યા. ખેસની પલવટ વાળીને લાડુ પીરસવા લાગ્યા. તે તાણ કરતા જાય ને જમાડતા જાય ને સંતો જમી લીધા પછી જળ વડે હાથ ધોઈને ઉતારે પધાર્યા. ત્યાં થાળ જમીને જળપાન કરીને પોઢી ગયા. સવારમાં વહેલા જાગીને નિત્ય વિધિ કરીને પછી થોડા થાળ જમીને મંદિરમાં પધાર્યા. ત્યાં સભા કરીને સર્વે સંતો અને હરિભક્તો આગળ વાત કરી છે. આ શ્રી નરનારાયણ દેવમાં હું અખંડ રહેલો છું, તેની સેવા પૂજા ભાવથી કરજો એમ કહીને પછી જે બ્રાહ્મણો વરુણીમાં વરેલા હતા તેમને તેડાવીને તેને શેલા પાઘડીઓ આપીને તેને દક્ષિણામાં રૂપિયાના ખોબા ભરીને આપ્યા. તેમજ બીજા પણ કેટલાક વિપ્રોને યોગ્ય રીતે દક્ષિણા વસ્ત્રો આપ્યા અને શિલ્પીઓને અમૂલ્ય પોશાક આપ્યા. જે મંદિર બનાવ્યું હતું કડિયાઓ શિલ્પીઓ બધા એમના ઉપર મહારાજ રાજી થયા. ને સંત મંડળને પણ બાથમાં ગાલીને મળ્યા. ત્યાર પછી ઉતારે આવી સ્નાન કરી જળપાન કરી મુખવાસ લઈને થોડીવાર ડોલીએ વિરાજમાન થયા અને પછી મહારાજ પોઢી ગયા. પ્રાતઃકાળે જાગી નિત્યવિધિ કરીને પોશાક પહેરીને મંદિરમાં પધાર્યા અને ઠાકોરજીના દર્શન કરીને સભામાં ઢોલીએ વિરાજ્યા. ને દેવના દર્શન કરવા આવેલા સર્વે હરિભક્તો પણ દેવના દર્શન કરીને પછી સભામાં આવીને મહારાજના દર્શન કરીને બેઠા. તેમજ સર્વે સંત મંડળ પણ સભામાં આવીને બેઠા.
ત્યાર પછી મહારાજ સભામાં સર્વે ભક્તોને કહેવા લાગ્યા કે અહીં અમોએ પધરાવેલા જે શ્રી નરનારાયણ દેવ તેના જે કોઈ ભાવે કરીને દર્શન કરશે તેનું ચોક્કસ કલ્યાણ થશે. જે કોઈ દશાંશ વિશંશ ભાગ અથવા ભેટ અર્પણ કરશે અને જે કોઈ થાળ ધરાવશે તથા ખેતર વાડી કે ઘર દ્રવ્ય આદિ કે કરીને શ્રી ઠાકોરજીના થાળ આદિકનું વર્ષાસન કરી આપશે તે મનુષ્ય ભગવાનના અક્ષરધામમાં જઈને અપાર દિવ્ય સુખને પામશે. અને જે મનુષ્ય ભગવાનના મંદિરમાં ઘીનો અથવા તેલનો દીવો કરશે તે મનુષ્ય દેહને અંતે સર્વે પાપનો ત્યાગ કરીને કરોડે કરોડ સૂર્યના સમાન પ્રકાશમાન જે વિમાન તેમાં બેસીને ભગવાનના ધામમાં જશે. મહારાજે કેવો મોટો વરદાન આપી દીધું કે આ મંદિર થયું છે તો દેવને માટે કોઈ થાળ કરાવશે, દેવને માટે કોઈ જમીન અર્પણ કરશે, કોઈ અનાજ અર્પણ કરશે. અરે અહીંયા મંદિરમાં આવીને ઘીનો દીવો કરશે કે તેલનો દીવો કરશે તો પણ એને મહારાજે શું કીધું? કેવો પ્રકાશ? કરોડ કરોડ સૂર્યના સરખો પ્રકાશ. એવો વિમાન લઈને અમે આવીશું અને એમાં બેસાડીને ભગવાનના અક્ષરધામની અંદર લઈ જશું. હો ભગવાનને ત્યારે અત્યારે જો મહારાજે પધરાવેલા એ નરનારાયણ દેવ ભુજનગરની અંદર પ્રતિષ્ઠા થઈ એને આજે 200 વર્ષ હમણાં હવે થોડાક દિવસો ગણાઈ રહ્યા છે ને. આવતો આ વૈશાખ સુધી પાંચમના દિવસે એ 200 વર્ષ પૂર્ણ થઈ જશે. હો અત્યાર સુધીમાં કેટલા હજારો ભક્તો ભાવિકો મુમુક્ષુઓ આવીને દર્શન કર્યા હશે, ભગવાન પાસે પ્રાર્થના કરી હશે. કોઈના ખેતરમાં કાંઈ પાક આવ્યો હોય, રીંગણા હોય, પપૈયા હોય, મૂળા હોય, મરચાં હોય કે ગાજર હોય લાવીને અર્પણ કર્યા હશે ને. એમનું કલ્યાણ કર્યું હશે. કોઈ પશુઓ હશે, ગાય ભેંસ આદિક કે જેમના દૂધ છે એ દૂધ ભગવાન માટે ઉપયોગમાં થાળમાં આવ્યા હશે, સંતોના ઉપયોગમાં આવ્યા હશે. અને કોઈ બળદ હશે તો એ ખેતી કરી અને જે ઘઉં બાજરી આદિ પાક આવ્યો હશે ને એ પાક પણ જ્યારે દેવના ઉપયોગમાં થાળમાં ભગવાનના ઉપયોગમાં આવ્યો હશે ને ત્યારે એ પશુનું પણ ભગવાને કલ્યાણ કર્યું હશે. ભગવાને એવો અનંત જીવાત્માઓના કલ્યાણ કરવા માટે મહારાજે આવા મોટા મોટા મંદિરોની સ્થાપના કરી. અને હજારો મનુષ્યો એ જ નહીં. અને આજે જો એ સંતોએ પરંપરામાં આજે દેશ વિદેશની અંદર પણ મોટા મોટા મંદિરોનું નિર્માણ કર્યું અને એ માધ્યમથી આજે અહીંયા પણ બધા ભક્તોની અંદર સત્સંગનો વારસો છે એ ટકી રહ્યો છે. કારણ કે સંતો છે એ અવારનવાર અહીંયા પધારે છે અને સંતો ભક્તોને ભક્તિનું વિશેષ બળ મળે એવી વાતો કરે, એવી આજ્ઞાઓ કરે અને એના માધ્યમથી અને વિશેષ કરીને જો તમે બધાય ભુજના ભક્તો છો કચ્છના ત્યારે સંતો ત્યાંથી અવારનવાર અહીંયા પધારતા હોય. કેટલો સત્સંગ છે એનું જો મુખ્ય કારણ હોય ને પાયામાં તો એ સંતો છે. એમની આજ્ઞા પ્રમાણે અહીંયા જીવન જેવી ભજન ભક્તિ કરીએ છીએ ત્યારે ચોક્કસ શ્રીજી મહારાજ પણ સવિશેષ રાજી થાય અને આવો નવો રાજીપો વરસાવતા રહે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે આરતીમાં જોડાઈએ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ આત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
હરે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ હરે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી મહારાજની જય. જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુ નામી પ્રભુ જય સદગુરુ સ્વામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી પ્રભુ વંદો કર જોડી ચરણ શીશ ધર્યાથી ચરણ શીશ ધર્યાથી દુઃખ નાખ્યા તોડી પ્રભુ જય સદગુરુ સ્વામી નારાયણ નરભ્રાતા દ્વિજ કુળતન ધારી પ્રભુ દ્વિજ કુળતન ધારી પામર પતિત ઉધાર્યા પામર પતિત ઉધાર્યા અગણિત નર નારી પ્રભુ જય સદગુરુ સ્વામી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા વિનાશી પ્રભુ કરતાય વિનાશી 68 તીર્થ ચરણે 68 તીર્થ ચરણે કોટી ગયા કાશી પ્રભુ જય સદગુરુ સ્વામી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે પ્રભુ જય દર્શન કરશે કાળ કર્મથી છૂટી કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરસે પ્રભુ જય સદગુરુ સ્વામી આયવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી વાલ કરુણા બહુ
કીધે મુક્તા કહે મુક્તિ મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરે સિદ્ધિ પ્રભુ જય સદગુરુ સ્વામી જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુ નામી પ્રભુ જય સદગુરુ સ્વામી. બોલો શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ધર્મ ભક્તિ હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી ઘનશ્યામ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી સહજાનંદ સ્વામી મહારાજની, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય જય. વિશ્વેશ ચોક સકળ વિશ્વ તણાવિદ દાતા તમે સકળ મંગળ શાંતિ માટે તમારું કરુણાનિધિ સત્યનામય સ્વાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ. અજ્ઞાન પાશે કરુણા કરી કાપી નાખો. નિત્ય પ્રભુ તવ પ્રત્ય મમ વ્રતિ રાખો. ભક્તોનું પાલન કરો પ્રભુ સર્વયામય સ્વાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ. જયોત્પદે તથા સ્થિતિ લય કરે વેદસ્તુ તે ઉચ્ચરે. જયનારોમ સુખેન્દ્ર માયણુસમ બ્રહ્માંડ કોટિ ફરે. માયા કાળ રવિશસે સુણગણો આજ્ઞાન લોપેક્ષણમ એવાય અક્ષરધામનાય અધિપતિ શ્રી સ્વામિનારાયણ. આવી અક્ષરધામથી અવનિમાં જે દેહધારી થયા આપ્યા સુખ પાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર જ્ઞાન કરવા જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તે ઉરધરી સર્વોપરી શ્રી હરિ. જન્મ્યા કૌશળ દેશ વેશ બટુનો લઈ તીર્થમાં જઈ ફર્યા. રામાનંદ મળ્યા સ્વધર્મ ચલવ્યો યજ્ઞ તે મોટા કર્યા. મોટા ધામ રચી રહ્યા ગઢપુરે બે દેશ ગાદી કરી. અંતર ધ્યાન થયા લીલા હરિતા સંક્ષેપમાં ઉચરી. ચંપો ગુલાબના હરિજનો હારો ઘણા લાવીને પૂરી છે નિજ હામ ભક્તિ સુતને પ્રેમેથી પહેરાવીને. વાગોની સુરવાડ સે અમુક ચૂલી ધારી શિરે પાઘડી. કંદરો કેળમાં કળા ચરણમાં થોડા તથા ચાખડી. કાને કુંડળ ગાજુ બાજુ ફૂલના ઓરે ધરી ઉતરી. ઉતારી શુભયાળતે સ્તુતિ કરી રાજી રેજો શ્રી હરિ. તમેવ માતા
ચોભિદાસ્તમે તમેવ બંધો ચ સખાસ્તમે તમેવ વિદ્યા દ્વમીણામ તમેવ સર્વં મમ દેવરે નિજાર્ષિતાનાં સકલાદિયંત સધર્મ ભક્તિરવનાન્વિધા દાતા સુખાનાં મનસેસિતાનાં તનૌ કૃષ્ણાં કિલ મંગલમ શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ રાયણ રે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ રે સ્વામિનારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજ. આવજો છોગલા ધારી મારે ઘેર આવજો છોગલા ધારી આવજો છોગલા ધારી મારે ઘેર આવજો છોગલા લાડુ જલેબીને સેવ સુવાળી લાડુ જલેબીને સુવાળી હું તો ભાવે કરી લાવી છું ભારી મારે ઘેર આવજો છોગલા ધારી મારે ઘેર આવજો છોગલા ધારી સુરણ પૂરણ ને ભાજી કારેલા પાપડ વડી વઘારી સુરણ પૂરણ ને ભાજી કારેલા હો વૈતક વાલોળના શાક કર્યા મેં તો વૈતક વાલોળ શાક કર મેં તો ચોળા ફળી ચમકાવી મારે ઘેર આવજો છોગલા ધારી મારે ઘેર આવજો છોગલા ધારી કાજુ કમોદનો
ભાત કરો મેં તો દાળ કરી બહુ સારી. કાજુ કમોદનો ભાત કરો મેં તો દાળ કરી બહુ સારી. લીંબુ કંકણ ના લેજો અથાણા, લીંબુ કંકણ ના લેજો. કઢી કરી છે કાઠિયાવાડી, મારે ઘેર આવજો છોગલા ધારી, મારે ઘેર આવજો છોગલા ધારી. લવિંગ સોપારીને પાન બીડી વારી, લવિંગ એલચી સારી. લવિંગ પારીને પાન બીડી વારી, તજ લવિંગ સારી. હો નિષદિન આવો તો ભાવ કરી ભેટો, નિષદિન આવો એમ માગે જે રામ બ્રહ્મચારી, મારે ઘેર આવજો છોગલા ધારી, મારે ઘેર આવજો છોગલા ધારી, મારે ઘેર આવજો છોગલા ધારી. લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી, લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી. હો બીડી પાનન કી નાગર વેલન કી, બીડી પાનન કી ગરવેલન કી. લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી, લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી. કાથો ચૂનો વારી લવિંગ સોપારી, કાથો ચૂનો વારી લવિંગ સોપારી. એલચી મંગાવો મુલતાનન કી રે, લેતા જાઓ રે સાવરી બીડી પાનન કી. એક એક બીડી મોરે સાસુ નણંદ કી, એક એક બીડી મોરે સાસુ નણંદ કી. दूसरी बीड़ी मोरे लालन की, लेता जाओ रे सांवरिया बीड़ी पानन की, लेता जाओ रे सांवरिया नन की. आवो श्री कृष्ण हरि पाटे बेसारू, आवो कृष्ण हरि पाटे बेसारू. बाजी खेलाओ सारी रे नन की, लेता जाओ रे सांवरिया बीड़ी पानन की. प्रेमानंद कहे आपो प्रसादी, प्रेमानंद कहे आपो प्रसादी. एटली अरज तोरे दासन की, लेता जाओ रे सांवरिया बीड़ी पानन की, बीड़ी पानन की नागर वेलन की. लेता जाओ रे सांवरिया बीड़ी पानन की. સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી ઘનશ્યામ મહારાજની. છોકરા દર્શન, સ્કૂલના છોકરાઓ દર્શન કરવા માટે આવે, વિઝિટ પછી બધું સમજાવશે. આ તો સમાધાન સુધી કરીએ. હા वर्णिवेशरमणीय दर्शनम्
मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ॐ श्री हरिकृष्णाय नमो नमः। ॐ श्री पूर्णपुरुषोत्तमाय नमो नमः। श्री शिक्षापत्री। સ્વામિનારાયણ હરે. અને બળાત્કારે કરીને પોતાને અતિશય સમીપે આવતી એવી જે સ્ત્રી તથા તેને બોલીને અથવા તિરસ્કાર કરીને પણ તુરત વારવી, પણ સમીપે આવવા દેવી નહીં. અને જો ક્યારેક સ્ત્રીઓનો અથવા પોતાનો પ્રાણ નાશ થાય એવો આપતકાળ આવી પડે ત્યારે તો તે સ્ત્રીઓને અડીને અથવા તે સાથે બોલીને પણ તે સ્ત્રીઓની રક્ષા કરવી અને પોતાની પણ રક્ષા કરવી. અને તે નૈષ્ટિક બ્રહ્મચારી તેમણે પોતાને શરીરે તેલ મર્દન ન કરવું ને આયુધ ન ધારવું ને ભયંકર એવો જે વેશ તે ન ધારવું અને રસના ઇન્દ્રિયને જીતવી. અને જે બ્રાહ્મણના ઘરને વિશે સ્ત્રી પીરસનારી હોય તેને ઘેર ભિક્ષા કરવા જવું નહીં. અને જ્યાં પુરુષ પીરસનારો હોય ત્યાં જવું. અને તે નૈષ્ટિક બ્રહ્મચારી તેમણે વેદશાસ્ત્રનો અભ્યાસ કરવો ને ગુરુની સેવા કરવી ને સ્ત્રીઓની પેઠે જે સ્ત્રીણ પુરુષનો સંગ તે સર્વકાળે વર્જવો. અને જાતિએ કરીને જે બ્રાહ્મણ હોય તે કોઈએ પણ ચર્મ વારી ન પીવું. અને ડુંગળી ને લસણ આદિક જે અભક્ષ્ય વસ્તુ તે બ્રાહ્મણ જાતિ હોય તેણે કોઈ પ્રકારે ન ખાવું. અને જે બ્રાહ્મણ હોય તેણે સ્નાન, સંધ્યા, ગાયત્રીનો જપ, શ્રી વિષ્ણુની પૂજા અને વૈશ્વદેવ એટલા વાના કર્યા વિના ભોજન કરવું જ નહીં. એવી રીતે નૈષ્ટિક બ્રહ્મચારીના વિશેષ ધર્મ કહ્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય. Okay. Jai Swaminarayan to everybody. Jai Swaminarayan. Good morning. Today there is our fortune that we came to the temple of Bhagavan Swaminarayan, and we will, the glory glimpse of Bhagavan Swaminarayan we will get in our life. So it is our luck that we can come here. God gave us one very valuable gift. Which one you know? The gift which is given by God to us. Anybody have answer or not? Mobile, chocolate, etc. No. This human body is the valuable gift of God which is given to us. The organs you can see, we can touch, we can smell, we can taste everything. So it is the very valuable, this all organs, this whole human body, it is very valuable. There is no price of this body. If you go to the shop of mobile, the cell phone, if you want to buy the cell phone, there is some price, definite. But there is no price of this human body. But after getting this body also,
the humility is very important. By getting only body, it is not enough. We have to acquire the values, the morality, the humility in our life. So it is the best part of our life. In our Indian saint, Swami Vivekananda, and he came to the America. In the parliament he was going. At that time, in the way, one journalist came to him and asked to Swamiji. Swamiji weared very simple clothes. There was no stitching in the clothes. You can see the dress of, this is the robe. You can understand. The priest, we all are priest, and priest have one fixed dress. There was no stitching in the dress, so the journalist asked to Swamiji, Swamiji, you haven't tailors in your India country who can stitch the clothes for you? Because there was no stitching. So Swamiji asked that, what is the meaning of wearing the good clothes? Why we have to wear? Swamiji answered, the journalist told that if you wear the good dress, suit, boot and everything, so there is your personality. Swamiji given very good answer. We have to understand that, listen Mr. Journalist, in your country, in your religion, maybe the clothes making the good man, but in our country, means the Indians, they are not good by these clothes, by the characteristics, by the humanities, by the morality. The man is perfect. So there is one English proverb, if wealth is lost, nothing is lost. Wealth is lost, nothing is lost. If health is lost, something is lost. But if character is lost, so everything is lost. So today you came to this temple. Why this temple is established? What is the motto of this temple? So spreading the characteristic values, the morality, the moral values to the life of human. This is the basic motto of this temple. See, this is the idol of Bhagavan Swaminarayan. Can you see in the middle temple? This is the idol of Bhagavan Swaminarayan, Ghanshyam Maharaj. Before 2050 years, he born in India country. 250. So, Bhagavan Swaminarayan, they came to this earth for spreading the sampradaya. Sampradaya means the religion. In our scriptures, there is one canto, Yada yada hi dharmasya glanir bhavati bharata. When the devil power will increase, then the God will come. The incarnation of God will arrive on this earth, and he is establishing the religion on the earth. So Bhagavan Swaminarayan also came before years, and he established the sampradaya. Which one? Swaminarayan sampradaya. And from his childhood, till 11 years, he was at home. He studied so many books, Indian scriptures and everything. And he written one miniature diary, that essence of entire scripture. He written the miniature diary, the essence. And then at 11, age of 11, he abandoned his home, his family, his relatives, everything. And he went to the jungle, forest. In which age? Age of 11. It is impossible, even though as he was God, so he can do. He went there, Bhagavan
Swaminarayan, Ghanshyam Maharaj, at age of 11, he became Bhagavan Nilkanthvarni. And till 7 years, he roamed in entire India country, the spiritual places, the temples and historical places and forest. And he analyzed everything in the Hinduism. And from Hinduism, he had squeezed the essence, and then he written one scripture. This is the Shikshapatri. The essence of every scriptures he is written. When the ISKCON Sampraday's establisher, founder, Prabhupada Swami, maybe you know or not, when he read this Shikshapatri, he told in program that after reading this book, this small book, I can prove that who they follow this scripture, they cannot feel any type of sorrow in his life. So entire world is ready to become happy, because every human is hunting and searching for happiness. Before some time, there was one research that the most researched word on Google is happiness. Every people is searching for happiness. From when we can achieve happiness? So by following this Shikshapatri, anyone can be happy in his life. So this is the Swaminarayan Sampradaya, and some other matter, other knowledge of our Sampradaya, the devotees will give to you. So this is only enough. Jai Swaminarayan to everybody. શ્રી વચનામૃતમ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. ગઢડા પ્રથમ પ્રકરણનું 13મું વચનામૃત છે. સંવત 1876ના માગસર વદી પડવાને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરને સમીપે લીમડાના વૃક્ષની હેઠે ઓટા ઉપર ઢોલીઓ ઢળાવીને બિરાજમાન હતા. અને રાતો સુરવાળ પહેર્યો હતો અને રાતી ડગલી પહેરી હતી, અને માથે સોનેરી શેલું બાંધ્યું હતું, અને કટીને વિશે સોનેરી શેલું બાંધ્યું હતું, અને કંઠને વિશે મોતીની માળાઓ પહેરી હતી, અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજને નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, દેહ પ્રત્યે જીવ એક છે કે અનેક છે? અને જો એક કહેશો તો વડ, પીપર આદિક જે વૃક્ષ છે તેની ડાળખીઓ કાપીને બીજે ઠેકાણે રોપે છે, ત્યારે તેઓને તેવો જ વૃક્ષ થાય છે. અને તે એક જીવ બે પ્રકારે થયો કે બીજે જીવે પ્રવેશ કર્યો. અને કહેશો જે એ તો એનોય જીવ છે, તો જીવ તો અખંડ છે અને અચ્યુત છે, તે કપાણો કેમ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો એનો ઉત્તર કરીએ છે. શ્રી કૃષ્ણ ભગવાન છે, તેની પુરુષ અને પ્રકૃતિ એ બે શક્તિઓ છે. તે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયનું કારણ છે. તે પુરુષને પ્રકૃતિરૂપ જે પોતાની બે શક્તિઓ તેનું ગ્રહણ કરીને પોતે વિરાટ રૂપને ધારતા હવા, અને તે વિરાટ રૂપ જે એ ભગવાન તે પ્રથમ કહ્યા તે પ્રથમ બ્રાહ્મકલ્પને વિશે પોતાના અંગ થકી બ્રહ્માદિક સ્તંભ પર્યંત
સમગ્ર જીવને સૃજતા હવા. અને પાદ્મકલ્પને વિશે તો એ ભગવાન બ્રહ્મા રૂપે કરીને મરીચ્યાદિકને સૃજતા હવા. અને કશ્યપ અને દક્ષ રૂપે કરીને દેવ, દૈત્ય, મનુષ્ય અને પશુ પક્ષ્યાદિક સમગ્ર સ્થાવર જંગમ જે જીવ તેને સૃજતા હવા. એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તે પુરુષ પ્રકૃતિ રૂપ જે પોતાની શક્તિ તેણે સહિત થકા જીવ જીવ પ્રત્યે અંતર્યામી રૂપે રહ્યા છે. અને જે જીવે જેવા કર્મ કર્યા છે તે જીવને તેવા દેહને પમાડે છે. અને તે જીવ છે તેણે પૂર્વજન્મને વિશે કેટલાક કર્મ તો સત્વગુણ પ્રધાનપણે કરીને કર્યા છે, અને કેટલાક કર્મ તો રજોગુણ પ્રધાનપણે કરીને કર્યા છે, અને કેટલાક કર્મ તો તમોગુણ પ્રધાનપણે કરીને કર્યા છે. તે કર્મને અનુસારે એ જીવને ભગવાન જે તે ઉદ્બીજ જાતિના જે દેહ, જરાયુજ જાતિના જે દેહ, સ્વેદજ જાતિના જે દેહ અને અંડજ જાતિના જે દેહ તેને પમાડે છે. અને સુખ દુઃખ રૂપ જે કર્મના ફળ તેને પમાડે છે. અને તે જીવના કર્મને અનુસારે તેના દેહ થકી બીજા દેહને સૃજે છે. જેમ કશ્યપાદી પ્રજાપતિના દેહ થકી અનેક જાતિના દેહને સૃજતા હવા, તેમ એના એ ભગવાન અંતર્યામી રૂપે કરીને સમગ્ર જીવ જીવ પ્રત્યે રહ્યા થકા જે દેહ થકી જેમ ઉપજ્યાની રીત હોય તેમ બીજા દેહને ઉપજાવે છે. પણ જે જીવ થકી બીજા દેહને ઉપજાવે છે તે જ જીવ અનેક રૂપે થાય એમ નથી. એ તો જે જીવને જેના દેહ થકી ઉપજ્યાનો કર્મ સંબંધ પ્રાપ્ત થયો હોય તે જીવને તે દ્વારા એ ઉપજાવે છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 13મું વચનામૃત જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. અલબેલાજી પ્રાણ આધાર રે તમ પરવારી રે. અલબેલાજી પ્રાણ હે તારે નેણે તે નંદ કુમાર રે મોહી વ્રજ નારી રે. તારે નેણે હે છોગાવાળા મનોહર છેલ રે નંદજી ના લાલા રે. છોગાવાળા હે ગુણવંતાયા વિષ તારે ગેલ રે વ્રજપતિ વાલા રે. ગુણવંત હે મીઠા બોલા રંગીલા માવરે લાગ્યો છે નેડો રે. મીઠા બોલા રંગીલા માવરે લાગ્યો છે નેડો. હે નહીં મેલું નટવર નાવરે કાન તારો કેડો રે. નહીં મેલું નટવર નાવરે હે છબી જોઈને અલૌકિક શ્યામ રે મોહ્યું મન મારું રે. જોઈને હે બ્રહ્મ મુનિ કહે તન ધન ધામ તારા નામ પરવારું રે. બ્રહ્મ મુનિ કહે તન ધન ધામ તારા સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામિનારાયણ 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 સહજાનંદ સ્વામી મહારાજની જય મહારાજની જય દેવની જય શ્રી નરનારાયણ દેવની જય શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય સ્વર મહાદેવની જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કષ્ટભંજન દેવની જય નારાયણ ભગવાનની જય. Good morning, every one of you. Girls side, good morning. Did you manage to walk here safely? Yeah, my name is Arvind, like Aaron. I'm going to introduce you the topic we're going to discuss. Before we do that, just for teachers sitting there and sitting here, we'll have a time to stand and go round. The toilets on ladies' side, as you enter, it's on your right-hand side. There's a toilet door. Boys' toilet by your shoe racks, in case you want to use. The drinking water is where your shoe racks are, and there's a tap, drinking tap. Same on the girls' side, there's a drinking tap. So everything is carbon copy. What they have, what we have. During the time of readings, you saw
they were reading in different clothes. Did you see them? Yeah, they known as yogis in simple. They do lots of readings, lots of glory of God. They are professionals, like we have priests in church. We have similar person in mosque. Similarly, this is the Hindu temple, and we have, look at the round you, when you have question and answer, question time, you can ask. So look at around you, look every part of it. I'll try and explain. The escape route at time of alarm, if alarm goes off, it means kind of a fire or lights not there. What side you came from? Did you come from right hand side or left hand side? There's a big car park that's known as a gathering point if alarm, fire alarm rings, teaches. And escape route is the same way as we came. So that's where we get together. The car park, the big car park, on the right hand side is I'm standing, and that's where we all gather. So you understood where toilets are, the drinking water is, and the escape doors are always open. That's where we are. Now, what we can do, are you all tired of sitting down? Cross legs, that's wonderful, sitting across legs. You know, that's nice of you. You can do it. I didn't know that you can do it. Not many people can do it. You know? Cross legs is a kind of a posture which allows you to sit in comfort level, but not so long. So what we will do, when you entered into Hindu temple, at the time of reading, girls sit on that side, boys and gents, fathers sit on this side. Once the reading finished, we can go round, they can come round. At the time of readings, concentration in you, each individual, that's why time of reading, they sit separate, so they can concentrate among themselves. First line can stand up. Go around. Similarly, girls, you can go around, not to be touch any part. That you can go around and just look around. When you time of asking questions, you can ask first line. Do it by first line, and then you can. Yeah, do it by first line. Boys can do it by first line. Go around, look around, do not touch anything. And you can stand, once it's done, you can stand here. So go around, beginning with your jacket. Yeah, go around this side. Not the other side. This side, the right hand side. Yeah, there's known as going round the Lord. So it reminds you, it gives you the exercise, it tells you the glory, the readings, and to be a human, good human, it just lets you know that, reminds you every day. You can sit there, stand there, boys. Those who have done it, second line. Go around, stand so they can have a go. Stand, that's the other side. Yes. So they can have a go. Girls, you can stand by the one side so rest of them can go. Yeah, come round. Those who haven't been round, go round. Go round and look around. Yes, and stand on the one side. Girls, another line can stand up. You can join the line. Yes, you'll see all different postures, different photos, different. And the last ones. Go around and stand on the side.
Now, there will be a girls' chance and boys can move on the other side. Similar way, what we did here, girls can do same way here. And then we're all going to sit together. So when girls are finished, let me know when girls have finished. Boys can go bit by bit on the girls' side, look around, and then come back here. Yeah, as per first line, line by line. Yeah. Teacher will tell you. Yeah, go as the girls did, and girls can, if you find your way, you can come round line by line. Yes, and do what boys did. Wait a second, let them come in. The first line, let girls come in. Yes, and they can sit down here. Once you've finished, you can sit down. This time, boys can sit, girls can sit in a way, so we're all in line. Girls can sit. Yeah. Yeah, do it in a line so you can sit down, relax, and we'll have lots of questions and answers later. Think of the questions. Girls can come round here. Yeah, when they're ready, when you're ready. Those who have gone round, yeah, and sit down that area. Yeah, bit closer. That's it. Sit down in a line as you did on the other side. Sit line and relax. Have plenty of space among you. Plenty of space. Yes. Yes, so you're sort of congested. Look. Spacious. Yes. Behind. Let's go behind. And make yourself comfort. Those who can't sit, chairs are there. Yes. See, boys are sitting, look, with plenty of space. Girls, can you do the same? Plenty of space. Go at the back, if you like. Come at a little bit front, if you like. Yes. Yes, that's the way. That's the way. Oh, look at that. That's it. That would do. And so everybody can see and sit. See and sit. Look at that. Oh, you all done it. Teachers can sit down. Give them a seat, if you like. Teachers can sit down. Just fetch one of the seats, one of the chairs. Yes, yes. Any one of them. So we all sitting in comfort. Are you all agree with sitting in comfort? Now, yes, a bit of space for you. Yes. Once more, we're going to say something. Welcome every one of you. This is how, have you been to Hindu temple before? You haven't. This is how Hindu temples look like. The center deity, we call them as deity, it's about your age. Looks like your age. About 5, 7 years old. Center deity is Lord
Swaminarayan, Lord Ghanshyam, about your age. And that's why this temple is called Swaminarayan. So if you go to any Hindu temple, if there's a Rama, Lord Krishna in the center, so it's classified as a Krishna temple. The similarity is same. I've been told to explain about what Hindu do in the morning. So morning rituals. What time you wake up in the morning? Approximately 6 o'clock, maybe 6:30, maybe very standard for you. 7 o'clock, yeah, and then you're ready for school with breakfast. What Hindus do in general, youth like you, they wake up about same time as you do. But they have, on average, Hindus have a bath, shower, every morning. So they clean themselves bodily. Brushes and shower. Brushing your teeth, we all do it. Then they have a shower. Proper bath, warm water or cold water shower, whatever they prefer. After showering, they have a miniature deities like this in their homes. They pray. They pray and chant whatever time they have. About 10, 15 minutes is normal. For adults, they do as much as half an hour. If they are working, they do half an hour or around that. And if they're not working, like some gents sitting there, if they're not working, they can carry on more than half an hour. After they have a morning rituals with a mala, do you know what mala is? It's like a rosary. Have you heard of a rosary? It's like, I'll show you. It's like a beads, 108 beads normally. This is how mala looks like. You know, you've probably seen it. 108. It means different ways of chanting Lord. There can be 108 or there can be thousands. This is how they chant it in the morning. Again, some do 5 of these complete and some do 6 complete. 5 for their soul and 1 for the world. Of all living beings, humans as well as animals, they all, whatever reason they are on this earth, they live happily and then they grow happily. Because everybody has a family, you know. Do ants have a family? They have a family. Do ants do elephant? Do elephants have a family? Yes, you've all seen it. They have children, they have boys and girls. So the 6th mala, normally we do, is to every human living beings is happy. And whatever they do, whatever activities they do, whatever they're born with, they do what they like, more or less. And not to harm anyone. That's the motto. Not to harm anyone. You live the way you like. And lots of, so they've done rosary, like a chanting of, they go round and round. When they come to green mark, like this, that's the one complete round is done. That's the way of chanting. So if I'm chanting, I can say, Om. Om comes from under your stomach, the sound. And sound goes to every direction. Have you heard of Om? Yeah. Om means, if you say Om, you feel slightly different. Can we all say Om? Look at that. You see, one in one rhythms. There are several ways of chanting Lord's name, Lord's glory. And remember the saints, priests who were reading books, they are glory of Lords. The Lord appeared on this earth when time required, and then they go back.
what are the signs of that he was a supernatural, so he was a supreme personalities, because they leave lots of signs here on this earth in form of books. You see them a library of books at the back, at the front. So people can read any books they can pick up, and they read about it. More you read about a subject, do you ride a bike? Lots of you. Or play a football? Or play games you like, iPad? See, everybody, on a phone. What you do on your phone, on your iPad, what you like, don't you? So similarly, the reading wise, so after Hindus, what they do at home, they chanted Lord's name 5, 6 times of these, with the name, whatever the names they like, and then they have a breakfast. So if you ask them, the breakfast is the last one they have. And then the uniform, if they're going to school, if they're going on a holiday, the clothes they wear, it's up to their choice. So have you understand what Hindus do prayers at home? Bathing, the showering, water. Water is a natural, God's given gift, nature's gift. They shower. We'll have a question and answers later, yeah? They shower. And then they go to school, to work, wherever they want to. So that's the morning rituals of doing. And then they do similarly in the evenings. But evenings are normally said, come to temple. So now we are in temple as you are. In a temple, what you see is the big format of what they have at home. So if you go to Hindu homes, you'll find lots of deities. The deities they like. They could be on the wall like this. There can be a one shrine. We call this a shrine. And in the shrine, they have miniature ways. Miniature like a little Rama here, Lord Rama here. So whatever the house allows, the area allows, they have them at home. They chant at home in the morning. In the evening, if the time allows, they come to temple. So temple is like at home is individual, a family. When they come to temple, all families, they get together and they do their ways. That's why girls can go on that side, mums can go that side, fathers, boys come on this side. So, and then they do what they like. There are ways of doing, come here, and you see them little donation box. They're not marked as such, but there are donation box. So this donation, 5p, 10p every evening, they put in the donation box. And do you know what donation box might be for? Go on then. Basically maintaining temple, maintaining all this, what we have around us, and then also charity, for charity purpose. When we had a big earthquake, and where did we have a big earthquake recently? Turkey, round Turkey and round part of a Turkey, we have a big earthquake, and how many people passed away, do you know? So many. So partly it goes to natural disaster. That's what the donation boxes are. And the big shrine, each shrines, they have their own stories. Each shrines, what you see here, they came on this earth, they left signs on this earth in form of scriptures, and then they're gone back. So these are the Lord's glory, and we chant in form of rosary, in form of beads, wooden beads, and then the aim is to, as a human being, we help each other, we help ourselves,
and grow bigger, and we die. So these are the cycle of humans, cycle of living beings. We all grow, have a family, we all disappear. There's nobody can deny your granny, my granny, great granny, they're all gone, haven't they? Greater granny. Mum and dad, time comes, they have to go. You can't be permanent here. Did you know that? Teachers, we all grow, we learn, we make a better life for every one of future generation. Have you heard of future generation? Sometimes you hear, I'm leaving this for my kids. This is all about when you come here, be a good human. Whatever you have in your capacity, you leave behind so others can join, can use it. That's the whole of the living beings on this earth. And Hindu is partly one of them with the other religion. And then the religion teaches you from a small behavior to big behavior. So it teaches you a good path. This is, I think I've said enough. Was there anything missing, teacher? Basically, was there anything missing? I have prayers at home, prayers at temple where family get together. Do a similar way. Oh yes, we have about 30 celebration per year. 30 celebration includes, have you heard of fireworks? That's known as like a Diwali. Diwali is the festival of fireworks, of Diva. We call them Diva, of firework. Have you probably seen one or two lamps there, shining there? That is a kind of a Diva. Diva means the light, the candlelight. Candlelight tells you the shine appears, the shine spread on each individual to give them a light. Give them a light, give them a good ideas, give them a big human so they can grow in good nature. Do you know that if we happen to be mixed with our bad habits, what happens if we are in bad habits? Like some people, you see them drunk on street, don't they? That's one of the big bad habits. But we don't know how they got it. They might have some reasons. But then they become sick, they become senseless, and they go round and round to hospitals. Did you know that? If that is one of the bad habits. Bad habits of, even you probably heard, some people smoke. It's their choice. And then smoking more and more and more, what happens? Their lungs become smoky. So it's like a self-creation. So yeah, again, the temples, mom and dad teaches us what we should do, but we still cannot do. Myself, yourself, is a company we are with sometimes. And what our company, a leader in your company, leader in your friendship, does it, we tend to follow. So be aware, things like that. And we want to be, or we all want to be healthy. And eventually, wealthy. So we all stand up and do what we're supposed to do as a human being. That's the creation and that's the teaching of Lord, which are here in front of us. And by reading, you get more and more. More and more, learn more and more. Like a football. If you learn and read about football, how to kick, you learn more and more. Did you know that? Many of them, like you, learned more on social media.
on an iPad. How to kick, where to kick, how to twist. Haven't you? So we always learn. It's like a learning exercise. Any subject you choose, you learn by reading, by listening, and by seeing yourself. So this is all about humans, how we should live. Again, it's an awareness. It's nothing like forcefully you have to do. These are the path you have to follow. If you follow, remember saints were telling you the pocket diary. Did you see that, boys? Priest here was showing you a pocket diary, pocket code of conduct. Did you see that? I can show you. If I can find it. It's there. A pocket readings, a code of conduct. Only this, even a smaller, it can go in my pocket. I can read it. There are 212 verses of this. Gives you, again, a guide how to live yourself. I think I've said enough, teachers. Sunny, how long we got? Yes. And did you know that volunteers sitting at the back, they have prepared something for you? Popcorns, a bag of popcorns. Ladies have prepared for you. Give them a big hand. Popcorns, corns for you to carry, to eat. So if they're not allergic or something, teachers will tell you. But otherwise, that you can carry at school. If you're not, you haven't got any symptom of you have eaten popcorns, have you? Popcorns? Corns. They're prepared freshly for you yesterday evening. So they're for you to carry. Now questions and answers. Come on in. I'm sure they will have plenty. Yes. On the festival, as I said, we celebrate 30 festivals, 30 throughout the year. Diwali is one of them. And look at that, the music, look at that. The swing, that's again a part of festival. It comes around this time. And then we have a festival of all these individual birthdays we celebrate. Now, go on then. This temple was made 35 years ago. You're not 35, are you? Yes, 35 years ago. So then we added few bits here and there, few photos. But yeah, and that's how the families around, the requirement was there, and we built this temple. Go. Do Hindus celebrate Holi? Yes, Holi is a pure, like a mixture of colors. And it just finished, Holi just gone. And we celebrated in colorful colors. Colorful colors telling us whatever colors you are still part of humans. That's why you see different loads of colors. That's the Holi, yes. You came across Holi? Look at that. There you are. Go on. No, God is one. Yes, you probably hear more than one gods. No, God is one, but He comes in a different forms. That's why you see one on the extreme, our right side, your right side, is a god of flute, god of love, god of songs. Have you heard of a sound of a flute? That's a god of love. But He comes when it's required, but is one God. Hindu has one God, believe in one God. It comes in different format, whatever time requires. If the great football is good at football, He comes, He plays, He teaches us, and then He retires, isn't it? So similarly, God comes, whatever the mission was there, and then He goes back.
So, no, one. But you see in different formats, because this is one of the first religion ever produced in round of India and rivers of India. That's in the Himalayas. You heard of him? That's the Himalayas. Look, the first picture is the Himalayas, the rivers. Now you can imagine how big rivers must be. Himalayas is one of the highest mountain in the world. And you can imagine which peak, mountain peak is the highest? Go on then. Mount Everest is a part of India, around India. And then you can imagine the rivers must be big, big rivers. That's the glimpse of that. The first picture is like a saint sitting around the river bank, and the animals are there. And the Himalaya, the behind mountains full of snow is there. Go on then. Red spots represents, you've probably seen people around. Not everybody do it, but people who do it. It represents a symbol of Lord. See, in Hinduism, there's equal signs. The lady on the first photo, right photo, the flute is Lord, and by them, that's his missus. And they more or less same height. That's a sign. The red sign is of a missus, and the sandalwood sign, the U, is a symbol of one with flute. Or you can name any one of the one with the flute. So Radha is a red, and U is a Krishna. Symbol of Krishna and Radha, a symbol of Ghanshyam, Swaminarayan. So that's why they do that. You probably know, you seem to know more. Okay. Your parents do them at home? Okay. But you've seen them, you friends, family. Yeah. Go on. Yeah. If you see like clearly, can anybody read this? They're not very specified, but read it. See what you can make of it. All in plastic bits. Shri is like a sir. Yeah. I'll read it for you. Shri Radha Krishna. Shri Radha Krishna. So everyone has them written names on them. Swaminarayan, Shahajanand. You know the names are there. And you see the silver footprints. Did you see them? Both sides. They are the palm of the Lord, like this palm of the Lord. And there are 16 total. There are 16 signs. It means when Lord comes, there are special signs. And they were in his palm or in her palm. The footprints. Go on. Did I answer it? Yeah. Yeah, any more? I think we are ending here. What's your favorite part about the Hindu religion? Sorry? What is your favorite part about the Hindu religion? What is your favorite part about the Hindu religion? The Diwali. Yeah? Diwali is every year when Diwali comes, the end of the year, like Christmas comes. What do? Christmas or New Year Day? Lots of fireworks, round axles. Do they have fireworks? You're like a big hole round Canning Town. And then we have fireworks at London Bridge. We have fireworks at centre of London, Parliament, round Thames River. So the festival of Diwali is a firework. You probably hear round and round. Goes on for about 10 days. So that's the major festival, end of the year festival. Go on. I think we are ending here. Teachers are saying, that's it. The time is not giving us. When we? Yes.
As you say, Jesus Christ, don't you? Yeah? Christ. Mum and dad might be saying in different form, different names. Yes, you do. You do. Every mala, every rosary you step, you say God's name. In here, Swaminarayan 1, Swaminarayan 2, or Krishna, Krishna, Krishna. That's how you concentrate yourself. And you say, why Krishna? Then Krishna, what has he left for us? He left so much for us. And the book's telling us. And thank you as well, all of you coming here. Okay.